जय श्री कृष्ण बधाने ने जय माताजी। तो दिवाળી स्पेशियल આપણે આજે બીટમાંથી બનતો જે બોમ્બે આઈસ હલવો છે એ બનાવીશું અને તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે બીટ એકદમ જમીનમાંથી બનતું આ જે કંદમૂળ છે પણ એમાંથી ટેસ્ટી એકદમ સરસ જે બોમ્બે આઈસ હલવો છે એ દિવાળી સ્પેશિયલમાં તમે જરૂરથી બનાવી શકો છો। અને આ જે હલવો છે એકદમ સોફ્ટ બને છે, જે દાંતમાં ચોટે એવો નહીં બને ફ્રેન્ડ્સ। તો વિડીયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ જે આપણે નેચરલ બનાવીશું, આપણે કોઈ એમાં કલરનો ઉપયોગ નહીં કરી। તો તમે જોઈ શકો છો, જુઓ આ મારો જે બોમ્બે આઈસ હલવો જે બીટમાંથી બનતો તૈયાર થઈ ગયો છે। તો હું તમને અત્યારે અહીંયા તોડીને બી બતાવીશ। જુઓ એકદમ જેવી રીતે બજારમાં મળે છે એ ટાઈપનો પણ આ નેચરલ કલર છે, જે બીટનો અસલ કલર હોય એમાંથી જ હું તમને આ હલવો બનાવી અને શીખવાડીશ। તો જુઓ એકદમ સોફ્ટ છે અને એકદમ આસાનીથી જેવી રીતે બજારમાંથી આપણે હલવો લાવતા હોય છે એ જ ટાઈપનો બન્યો છે, એકદમ સરસ। અને આમાં આપણે બિલકુલ ઘીનો બહુ વધારે ઉપયોગ નહીં કરી, તો ઓછા ઘીમાં બી આ એકદમ બોમ્બે હલવો તૈયાર થઈ જાય છે। તો વિડીયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે, સ્કીપ ના કરશો। તો હવે આપણે એમાં જે વસ્તુ પડે છે એ જોઈ લઈએ। અત્યારે મેં એક મોટું બીટ લીધું છે, પણ આપણે એનો અડધો ભાગ લઈએ છીએ, જેટલું આપણે જોતું હોય એટલું આપણે અત્યારે બીટને કાઢી લઈશું। આ એક છે 65 ગ્રામની ચમચીનો માપ છે, એ છે કોર્નફ્લાવર છે। એના પછીની જે ચમચીનો માપ છે એ ખાંડ છે અને મગજતરીના બી છે। બસ આટલી સામગ્રી છે। હવે આપણે બીટને અડધું લઈ લેવાનું છે, જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય એટલું તમારે બીટ અહીંયા લઈ લેવાનું છે। પછી આવી તો બધાના ઘરમાં ચાળણી હોતી જ હોય છે, તો એને છીણી લેવાનું છે। અહીંયા ફક્ત આપણે બીટનું પાણીનો ઉપયોગ કરવાનો છે, આપણે બીટનો ઉપયોગ નથી કરવાનો। તો સરસ ઝીણી મેં આ રીતે છીણ કરી દીધું છે। છીણ એકદમ ઝીણું હશે તો ઝડપથી એનો કલર, નેચરલ કલર બીટનો છે એ જ આપણે અહીંયા જોઈએ છીએ, અને એનો જે સ્વાદ છે, એનો રસ છે એ આ હલવામાં આપણે ઉપયોગ કરવાનો છે। હવે અહીંયા મેં 65 ml જેટલું પાણી લીધું છે, જેટલો કોર્નફ્લાવર છે એટલું જ મેં અહીંયા પાણી લીધું છે। હવે બીટની અંદર પાણી નાખી અને લગભગ 5 મિનિટ માટે આને ઢાંકી અને સાઈડમાં મૂકી દેવાનું છે, કારણ કે એક જ રીઝન છે આપણે કે એનો કલર જોઈએ છે બીટનો। હવે અહીંયા 60 mlની મેં ખાંડ લીધી છે અને એટલું જ મેં અત્યારે અહીંયા પાણી લીધું છે। જેટલી ક્વોન્ટિટીમાં તમારી ખાંડ હોય એટલું પાણી લઈ અને આની આપણે ચાસણી નથી બનાવવાની, ફક્ત થોડું જાડું પાણી થાય અથવા ચીકણું તેલ જેવું ચીકણું થાય એકદમ, બસ એ જ ટાઈપની આપણે અહીંયા ચાસણી બનાવવાની છે। કોઈ એક તારની ચાસણી કે બે તારની ચાસણી અહીંયા બનાવવાની નથી ફ્રેન્ડ્સ। આ લગભગ ઘીમાં બી બનાવતા હોય છે, પણ આપણે ઘીનો ઉપયોગ નથી કર્યો અને લોટને એકદમ જરા બી કાચો ન રહે એ માટેની પ્રોસેસ આપણે સરસ કરી છે। તો વિડીયો લાસ્ટ તક જોજો। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ તેલ જેટલી જે ચાસણી છે એકદમ ગાળી થઈ ગઈ છે, કોઈ તારવાળી ચાસણી આપણે અહીંયા બનાવવાની નથી। હવે આ ચાસણી આપણી તૈયાર થઈ, આપણે સાઈડમાં મૂકી દીધું છે અને 5 મિનિટ થઈ ગયા પછી એકદમ સરસ એનો બીટ આપણે સાઈડમાં મૂકી દીધું હતું, એનો કલર આવી ગયો છે। હવે આપણે આ કલર એકદમ સરસ આવી ગયું છે, એમાંથી આપણે અહીંયા એને ગાળી લેવાનું છે, કારણ કે ફક્ત આપણે અહીંયા પાણીનો જ ઉપયોગ કરવાનો છે। આપણે બીટનો જે આ ઉપરનો ભાગ છીણનો છે એનું તમે જ્યુસ બનાવીને ગોળમાં આની જોડે મિક્સરમાં ક્રશ કરી અને જ્યુસ બી પી શકો છો। તો આપણે આ ફેંકી નથી દેવાનું જે છીણ છે એને। તો જુઓ આ એકદમ સરસ, અને હજુ બી તમને એવું લાગે કે જો હજુ પાણી છે અંદર અને આપણે હજુ એમાં જેટલું છે એટલું પાણી લઈ લેવું છે, તો આ રીતે હાથથી થોડું એકદમ પ્રેસ કરી અને બધું પાણી લઈ લેવાનું છે। તો એકદમ સરસ આપણું આ બીટની ફ્લેવરવાળું પાણી તૈયાર થઈ ગયું છે અને એકદમ નેચરલ કલરથી આપણે આ હલવો તૈયાર કર્યો છે। હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેવાનું છે। જેટલો તમે માપથી બનાવશો એટલો સરસ આ હલવો તૈયાર થશે। માપમાં થોડું આઘું પાછું થઈ જશે તો કેવું થશે ફ્રેન્ડ્સ કે દાંતમાં ચોટે છે। ત્યાર પછી મેં અહીંયા
જેટલું પાણી છે એટલું જ મેં અત્યારે કોર્નફ્લોર લીધો છે. તો કોર્નફ્લોર અને જે બીટનું પાણી છે એને આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે, કારણ કે કોર્નફ્લોર હોય છે એ તળિયે બેસી જતો હોય છે, તો એને મિક્સ કરવું બહુ જરૂરી છે. તો આ રીતે ચમચીથી એને સરસ આ રીતે મિક્સ કરી અને સાઈડમાં મૂકી દેવાનું છે. હવે અહીંયા ચાસણી એકદમ ઠંડી થઈ ગઈ છે, તો ચાસણીને બી આપણે એક બાઉલમાં આ રીતે કાઢી લેવાની છે. હવે એના એક બાઉલમાં આપણે બીજી પ્રોસેસ કરીશું. તો જુઓ એકદમ સરસ કંઈ આ તારવાળી ચાસણી નથી બનાવી, થોડી ગાળી થાય બસ એટલી જ આપણે ખાંડની ચાસણી કરવાની છે. જો વધારે કરી દેશો તો હલવો છે એ બહુ જામ થઈ જશે. એટલે નાની નાની ટ્રીક સાથે ધ્યાનથી બનાવશો તો બહુ સરસ આ દિવાળીમાં એક મીઠાઈ ઘરે જ તૈયાર થઈ જાય છે. હવે અહીંયા તમે જોઈ શકો છો ફરીને બી મેં ચમચીથી આ રીતે ચલાવ્યું છે, કારણ કે જે કોર્નફ્લોર હોય છે એ તળિયે બેસી જતો હોય છે. હવે અહીંયા એ જ ચાસણીવાળા પેનમાં મેં આ મિશ્રણ અત્યારે અહીંયા નાખી દીધું છે. બધું મિશ્રણ નાખી દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આ કામ ધીમા ગેસ ઉપર જ કરવાનું છે. તમે લગભગ 4 થી 5 મિનિટમાં એકદમ ગાળું શરૂ થઈ જશે તમારું. તો જુઓ અત્યારે મારી 5 જ મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ જે એના લચકા પડતા જેવું તૈયાર થઈ ગયું છે. પણ આ વસ્તુ હજુ કાચી છે, કારણ કે કોર્નફ્લોર હજુ કાચો છે. આપણે 5 જ મિનિટ આ રીતે શેક્યો છે તો કેવું છે કે એકદમ જામ થઈ ગયો છે. તો હવે આ જામ થઈ ગયો છે, રબર જેવો થઈ ગયો છે, એમાં આપણે હવે 2 ચમચી ચાસણી ઉમેરતા જઈશું. જુઓ અત્યારે આપણે 2 ચમચી ચાસણી નાખી અને ફરી આપણે મિક્સ કરતા રહીશું. તો કેવું કોર્નફ્લોર છે એકદમ સરસ પાકી જશે, જરા બી કોર્નફ્લોર કાચો નહીં રહે. તો એનો ટેસ્ટ છે એ બોમ્બે આઈસ હલવામાં બહુ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો આ રીતે ટ્રીકથી તમે બનાવશો ને તો દિવાળીમાં તમારે બહાર મીઠાઈ લેવા જવાની બી જરૂર નહીં પડે, કારણ કે દિવાળીમાં બહુ ભેળસેળવાળી લગભગ મીઠાઈઓ આવતી હોય છે. અને આ વસ્તુ તમે જોઈ શકો છો ઘરે જ આ 10 મિનિટમાં ફક્ત મીઠાઈ તૈયાર થઈ જાય છે. લગભગ 6 થી 7 જ મિનિટ આપણે અહીંયા આ જે કોર્નફ્લોર છે એને 2 ચમચી ચાસણી નાખી અને શેકતું રહેવાનું છે. જુઓ ફરી મને થોડું કોરું લાગ્યું કે એવું લાગ્યું કે હવે શેકાઈ ગયો છે, તો ફરી કોરું દેખાય છે તો 2 ચમચી ફરી આપણે ચાસણી ઉમેરી દેવાની. ફરી આ રીતે તમારે થોડુંક તમને હાથની કસરત થઈ જશે અહીંયા, કારણ કે ચલાવતું જ રહેવાનું હોય છે. જો નહીં ચલાવો તો એમાં ગઠ્ઠા ગઠ્ઠા પડી જશે અને બધું જે મિશ્રણ છે એ થોડું સાઈડમાંથી છૂટું પડવા માંડે છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે ચલાવતા જ રહેવાનું છે. સ્પેચ્યુલાને જરીક વાર તવેથો કે સ્પેચ્યુલા હોય એને રૂકવાનું નથી. અને પછી આ રીતે જુઓ હું ફેલાવતી રહી છું, કારણ કે જેટલું તમે ફેલાવશો એટલું જ એ કોર્નફ્લોર છે એ સરસ શેકાતો જશે ચાસણીમાં. તો જુઓ આ રીતે એકદમ સરસ ફેલાવતું રહેવાનું છે. તો જ્યાં જ્યાં કોઈ પણ કોર્નફ્લોરનો ભાગ કાચો હોય એ સરસ એકદમ શેકાઈ જાય છે અને એમાં તમે જોઈ શકો છો શાઇનિંગ કેટલી સરસ આવી છે. તો જુઓ જેમ કોર્નફ્લોર શેકાતો જશે અને ચાસણી ઉમેરતા જશો એમ સરસ એકદમ શાઇનિંગ બી સરસ આવતી જશે ફ્રેન્ડ્સ. તો બહુ જ આ લગભગ 10 મિનિટમાં જ હલવો છે એ બની જાય છે, પણ થોડું ધ્યાન રાખીને બનાવશો તો બહુ જ આસાન છે. અને આ એક જાતની આપણે બહારથી મીઠાઈ લાવતા હોય છે, તો શું કામ ને આપણે દિવાળીનો તહેવાર હોય તો આપણા ઘરમાં બચ્ચા હોય તો એના માટે બી આ એક સરસ હલવો બનાવી તમે શકો છો. તો જુઓ ફરી હજુ મેં ગેસની ફ્લેમ મારી ધીમી જ છે અને આ રીતે થોડું ફેલાવતા રહેવાનું છે સ્પેચ્યુલાથી. જેટલું તમે ફેલાવતા રહેશો અને ચાસણી જેટલી છે એટલી 2 ચમચી ઉમેરતા જઈ અને આપણે મેન અત્યારે આપણો કોર્નફ્લોરને સરસ ચાસણીમાં શેકવાનો છે, જેથી કરી અને જ્યારે બની જશે ને ત્યારે જ તમને ખબર પડી જશે કે એકદમ આ આપણો આઈસ હલવો બધો વચ્ચે એકદમ સેન્ટરમાં ભેગો થવા માંડશે. તો તમને ખબર જ પડી જશે કે આ બની ગયો છે. તો હજુ આપણો જુઓ આ ચારે બાજુથી ફેલાય છે. જો ફેલાય છે એટલે હજુ મતલબ કે કોર્નફ્લોર છે એ કાચો છે. તો ફરી આપણે એને આ રીતે ચલાવતા રહીશું. હવે આ સમયે મારી ચાસણી બધી પતી ગઈ છે. જેટલી મેં માપથી લીધું હતું એ બધી મેં ચાસણી અહીંયા નાખી દીધી છે. ફરી મેં આ રીતે ચલાવતા જ રહેવાનું છે. થોડુંક એકદમ ફ્લેટ કરી દેવાનું છે મિશ્રણને, જેથી કરી અને ક્યાંય કાચો ભાગ હોય એ બધો શેકાઈ જાય. ત્યાર પછી મગજતરીના બી નાખી દીધા છે. મગજતરીના બી ના હોય તો તમે અહીંયા કાજુના 2-3 પીસ બી નાના નાના કરી અને નાખી શકો છો. તો આ આપણું અત્યારે મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જુઓ એકદમ પેન છોડી રહ્યું છે અને એ એકદમ જે રીતે ગોળ ગોળ એકદમ વળી રહ્યું છે.
તો આ સમયે હવે આપણે 1 જ ચમચી અહીંયા ઘી નાખવાનું છે. જો તમને ઘી પસંદ ના હોય તો તમે ઘી વગર બી બનાવી શકો છો, એવું નથી, પણ ઘી નાખવાથી થોડો ટેસ્ટ સારો વધારે આવશે. અને બીજી વસ્તુ, જેટલી આપણે શાઇનિંગ જોઈશી એ બધી શાઇનિંગ ઘી નાખવાથી બહુ જ સરસ આવે છે. તો મેં એક ઓપ્શન રાખ્યું છે, પણ તમે ઘી વગર બી આ જે આઈસ હલવો છે એ બનાવી શકો છો બીટમાંથી, અને એકદમ નેચરલ છે. આ કોઈ આપણે એમાં કલરનો ઉપયોગ નથી કર્યો, અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો આ બીટનો હલવો તૈયાર થઈ ગયો છે. અને જેવી રીતે જેલી હોય છે એ ટાઈપનો આ જે તમે આમાં મેં બાઉલમાં નાખ્યું તો એ ટાઈપનું જ તમને લાગે છે કે જેલી ટાઈપ બની ગયો છે, પણ જેલી ટાઈપ નહીં બને, એકદમ સરસ સોફ્ટ બને છે. હવે આપણે ચમચીની મદદથી અહીંયા થોડું પ્રેસ કરી દેવાનું છે, કારણ કે આ તરત જ સેટ થવા માંડે છે. તમે જેવો ઠંડો થશે એવો જેવી રીતે પડ્યો હશે ને એમ જ એ સેટ થવા માંડે છે. તો ઘી નાખી અને આ રીતે બધી બાજુથી મેં સેટ કરી દીધું. ત્યાર પછી નાળિયેરનું છીણ લગભગ 1 ચમચી જેટલું અહીંયા મેં ઉમેર્યું છે. અહીંયા ઓપ્શન છે, તમને પસંદ હોય તો નાળિયેરનું છીણ નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો, સિમ્પલી તમે બનાવી શકો છો. તો હવે આને આપણે થોડો ઠંડો થવા મૂકીશું. લગભગ આપણે 12-10 મિનિટ માટે છોડી દઈશું, અને 10 મિનિટ થઈ ગયા પછી જુઓ મેં આ રીતે પ્લેટમાં કાઢી લીધો છે. જુઓ એકદમ સરસ નીકળી ગયો છે ને, કંઈ આમાં ક્યાંય ચીપક્યોય નથી, કારણ કે તમારું જે મિશ્રણ છે એ સારું બન્યું હશે તો એકદમ સરસ નીકળી જશે. તો આ આપણો સરસ હલવો તૈયાર થઈ ગયો છે. જેવી રીતે બજારમાંથી આપણે લાવતા હોય છે કલરના, પણ એ કલરને આ નેચરલ કલરમાં જમીન આસમાનનો ફરક છે. અને આ એક જાતનો ઘરે જ બની જાય છે. અને હવે આપણે એના પીસ પાડી દઈશું. અને એવું નથી કે આ રબર જેવો બને છે, દાંતમાં ચોટે છે, પણ જુઓ મારી ટ્રીક સાથે બનાવશો અને માપ સાથે બનાવશો ને તો જરા બી કોઈ તમને કમ્પ્લેન્ટ નહીં રહી આ હલવા બનાવવામાં. તો આ આપણો હલવો સરસ ઘરે જ તૈયાર થઈ ગયો છે. અને આજકાલ બજારમાં આ હલવામાં લગભગ બહુ જ ફૂડ કલરનો ઉપયોગ કરી અને ઘણી કલરના નાખી અને જે આઈસ હલવો હોય છે એ મળતો હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ નેચરલ કલરમાંથી બનતો બીટમાંથી જે આઈસ હલવો તૈયાર થઈ ગયો છે. તો આઈ હોપ કે તમને બધાને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, અને બેલાઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો હવે આપણે એને સર્વ કરીશું. તો સર્વ કરવામાં કોઈ પણ તમે પ્લેટમાં લઈ અને આ રીતે સર્વ કરી શકો છો. અને આ આઈસ હલવો લગભગ તમે ફ્રીજની બહાર રાખશો તોય બી અઠવાડિયા સુધી એકદમ સારો રહેશે, કારણ કે આપણે ઘી ઉમેર્યું છે અને અહીંયા આપણે એકદમ ચાસણી બનાવી છે, તો જરા બી બગડશે નહીં. તો આ દિવાળી સ્પેશિયલ તમે જરૂરથી બીટમાંથી બનતો આ હલવાને જરૂરથી ટ્રાય કરજો.